તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. તો જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું પ્રતિક્ષર જવાહર નવોદયના વર્ગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે ભણવાના છીએ જવાહર નવોદયમાં અંકગણિત, એમાં ચેપ્ટર નંબર 5 લસા એટલે એને કહેવાય લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુસા. એટલું તો આપણે ભણવાના છીએ, લસા અને ગુસા. હવે આપણે પ્રશ્ન નંબર 4 સુધી જોઈ ગયા હતા આગળના વિડીયોમાં. હવે જોઈએ પ્રશ્ન નંબર 5. અને વિદ્યાર્થી મિત્રો, જો કોઈને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો આ જે વિડીયો છે એના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ક્લિક કરશો એટલે ગ્રુપમાં જોઈન્ટ થઈ જશો. બરોબર, ચાલો પ્રશ્ન નંબર 5 શરૂ કરીએ. કીધું છે 30, 36 તથા 90 નો લસા અને ગુસા વચ્ચેનો તફાવત. તો લસા અને ગુસા બે મેળવશું અને પછી એનો તફાવત. બરોબર, તો એની માટે શું કરવાનું? તો પહેલા તો બધાના શું પાડવા પડશે? અવિભાજ્ય અવયવો પાડવા પડશે. ચાલો 30 ના અવિભાજ્ય અવયવો પાડીએ, પછી 36 ના પાડશું, પછી 90 ના પાડશું. હવે અવિભાજ્ય અવયવની શરૂઆત કરીએ. બે કી સંખ્યા હોય તો 2 વડે ભાગ ચાલે. 15 દુ 30, 15 એકી સંખ્યા છે એટલે એનો 3 વડે ચાલશે. 5 તેરી 15. હવે 5 નો 5 એકા 5. તો અવિભાજ્ય અવયવ પડી ગયા 2, 3 ને 5. આ કોના આવ્યા? 30 ના. ચાલો 30 ના અવિભાજ્ય અવયવ આવી ગયા છે 2 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે 36 ના પાડીએ. 2 વડે ભાગ ચાલશે. 18 દુ 36, 2 નવા 18, 3 તેરી 9 અને 3 એકા 3. તો આટલા ભાગ પડે છે 2, 2, 3, 3. ચાલો આ કોના પડ્યા? આપણે 36 ના ભાગ પડ્યા. તો 36 ના અવિભાજ્ય અવયવો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. પછી 90 ના અવયવ પાડીએ. તો 2 વડે ભાગ ચાલે તો 45 દુ 90, પછી 45 ના 2 વડે નહીં ચાલે, 3 વડે ચેક કરીએ તો 15 તેરી 45 થાય છે. પછી પાછું 3 પંચામ 15 અને 5 એકા 5. તો અવિભાજ્ય અવયવ 2, 3, 3, 5 આવી રીતના આવ્યા. તો આ અવયવ આવ્યા 90 ના. 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે આપણે એનો લસા અને ગુસા મેળવશું. ચાલો લસા અને ગુસા. તો લસા મેળવવા માટે પેલા તો ગુસા મેળવી લઈએ. ગુસામાં કોણ કોને લેવાના? 3 માં હોય ને તો 3 માં 2 છે તો એને ગુસામાં એકવાર લખે. પછી 3 માં 3 છે, જોવો તો હા 3 ત્રણેયમાં છે તો 3 ને પણ લખાય. બરોબર, તો આ થઈ ગયો ગુસા. ગુસામાં માત્ર એવી જ સંખ્યા આવે કે જેમાં જે 2 માં હોય. બરોબર ને, 2 તેરી 6. બીજી એકી સંખ્યા 3 માં હોય એવી નથી. તો 2 તેરી 6 ગુસા આવ્યો. તો આ જે ગુસાનો જવાબ. હવે લસા. લસામાં આ જે ગુસામાં આવે એ તો આવે જ. તે ગુસામાં આવ્યા હતા ને આપણા 2 અને 3, એ તો આવે જ. પણ હવે જે 2 માં હોય, જો આ 5 છે, આમાંય છે ને આમાંય છે, 2 માં છે, 3 માં નથી પણ 2 માં છે, તો એને એકવાર લખાય. લખા. બીજું કોઈ છે એવું 2 માં હોય એવું? આ રહ્યા જો 3 છે, 2 માં હોય તો એને પણ આપણે કેટલી વાર લખશું? એકવાર લખું. હવે વધ્યું કોણ એકલું? તો આ 2 એકલા વધ્યા, એને પણ જે વધ્યું હોય એને એકવાર લખી દેવા. ચાલો આ 2 વધ્યા એકલા. તો હવે આ બધાનો ગુણાકાર કરશું. 2 તેરી 6, 6 પંચામ 30, 30 તેરી 90, 90 દુ 180. કેટલા થશે? 90 દુ 180. તો બધાનો ગુણાકાર આવ્યો 180. તો આ થઈ ગયો લસા અને ગુસા. હવે આપણે તો લસા અને ગુસા થોડો જતો છે, એનો તફાવત જોઈએ છે. તો તફાવત બરાબર, તફાવત એટલે બાદબાકી. લસામાંથી ગુસાને
બાદ કરશું. ચાલો લસા આવ્યો તો 180, એમાંથી ગુસા એટલે કે 6 બાદ કરીએ તો કેટલા વધશે? 174. આ આપણો જવાબ, જે તફાવત આવ્યો ને એ સમજાયું. આને કહેવાય તફાવત 174. તો કયો ઓપ્શન સાચો થયો જુઓ તો ઓપ્શન નંબર ડી સાચો. હવે જોઈએ પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6 માં કીધું છે કે બે સંખ્યાઓનો ગુસા 3 છે, લસા આપ્યો છે બે સંખ્યાઓનો 105 છે અને બે માંથી એક સંખ્યા 15 હોય તો બીજી સંખ્યા શોધો. તો આપણે પેલું બે સંખ્યા વાળું સૂત્ર હતું ને એ લખી દેવાનું કે લસા, બે સંખ્યાનો લસા અને ગુસા, બે સંખ્યાનો ગુસા બરાબર કેટલું થવું પડે? બે સંખ્યાના ગુણાકાર જેટલું થાય. તો લસાની કિંમત તમને આપી છે, કેટલી આપી છે? 15 આપી છે. કેટલી છે? 15. સોરી 15 નહીં, કેટલી છે? 105 છે. એટલે ગુસા કેટલો આપ્યો છે? 3 આપ્યો છે. હવે બે સંખ્યામાંથી એક સંખ્યાને 15 આપીશ. ચાલો હું આ એક સંખ્યાને લઈ લઉં છું 15. આ એક સંખ્યા છે ને 15 છે. તો બીજી સંખ્યા આપણે શોધવાની છે. તો બીજી સંખ્યા આપણે બી શોધશું. બી ની જગ્યાએ બી જ રહેવા દેશ, એટલે બી શોધવાનો છે. એક આપણે 15 લઈ લઈએ. રેડી? હવે આ બીજી સંખ્યાને કરતા બનાવું. 15 ગુણાકારમાં છે, પહેલી બાજુ જાય, બરાબરની પહેલી બાજુ જાય તો અહીંયા 105 ગુણ્યા 3 તો હતા જ ને, 15 પહેલી બાજુ જાય તો ક્યાં ગયા? ભાગાકાર. રેડી? હવે 15 સત્તા કેટલા થશે? 105. રેડી? 15 સત્તા 105 ભાગ ઉડે છે. 7 તેરી 21. 21 વધ્યા તો બી બરાબર કેટલા આવ્યા? બી બરાબર કેટલા આવ્યા? 21 આવ્યા. તો બીજી સંખ્યા કેટલી હશે? 21. તો ઓપ્શન નંબર કયો સાચો થયો? સી. સમજાઈ ગયું? આવી રીતના બીજી સંખ્યા. આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે, બીજું કાંઈ નથી. આ સૂત્ર આપણે જ્યારે આ ચેપ્ટરની થિયરી ભણાવી હતી ને એમાં આપણે શીખવાડેલું જ છે. હવે કોઈ પણ સંખ્યાને આપણે એ કીધું હતું, એક સંખ્યા આપણને 15 છે તો એને મેં શું લઈ લીધું? એ. તો આ બીજી સંખ્યાને આપણે શું કહીએ? બી. તો બી આપણે મેળવી લીધો. રેડી? હવે જોઈએ પ્રશ્ન નંબર 7. હવે તમને કીધું છે કે બે સહમૂળ સંખ્યાનો ગુસા. હવે સહમૂળ સંખ્યાની વ્યાખ્યામાં જ એવું છે કે સહમૂળ સંખ્યાનો ગુસા હંમેશા કેટલો આવે? તો ગુસા હંમેશા 1 આવે. એટલે કયો ઓપ્શન આવશે? ઓપ્શન નંબર ડી. સહમૂળ સંખ્યાનો ગુસા હંમેશા 1 આવે. હવે જોઈએ પ્રશ્ન નંબર 8. પ્રશ્ન નંબર 8 માં આપ્યું છે 360, 108 ને 252. એનો તમારે શું મેળવવાનું છે? ગુસા. ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે આપણે જોઈએ 360, 108 અને 252. આ બધાનું આપણે અવિભાજ્ય અવયવ પાડશું. 2 વડે ભાગ ચાલે તો 180 દુ 360 થાય, પાછા 2 વડે ચાલે 90 દુ 180 થાય, પાછા 2 વડે ચાલે 45 દુ 90 થાય. હવે 2 વડે નહીં ચાલે, 45 એકી સંખ્યા છે એટલે હવે 3 વડે 3 15 તેરી 45 થયા. પછી 3 વડે 3 5 15, પછી 5 વડે. તો અહીંયા બધી અવિભાજ્ય સંખ્યા જ આવી જોઈએ. આવી ગઈ ને બધી અવિભાજ્ય સંખ્યા જુઓ. અને છેલ્લે 1 આવી ગયો. ચાલો તો આ 360 ના અવયવ પડ્યા. હવે 108 ના પાડીએ તો 2 વડે ભાગ ચાલે તો કેટલા થાય? 54 દુ, પાછા 2 વડે ચાલે 27 દુ, 27 એકી સંખ્યા થઈ ગઈ. તો 3 વડે ચેક કરીએ. 9 તેરી 27, 3 તેરી 9 અને 3 એકા 3. તો આ થઈ ગયા 108 ના અવિભાજ્ય અવયવો. રેડી? 306 ના, 360 ના, આ 108 ના, અને હવે આપણે ચેક કરશું 252. 2 વડે ભાગ ચાલશે 252 નો 2 વડે ભાગ. ચાલો 252 ભાગ્યા 2 તો 2 એકા 2 0, ઉપરથી ઉતાર્યા 5, 2 દુ 4, બાદ બાકી થઈ 1 વધ્યો, ઉપરથી ઉતાર્યા 2, 6 દુ 12. કેટલું આવ્યું? 126.
રેડી? પાછો 2 વડે ભાગ ચાલશે, બેકી સંખ્યા છે એટલે. ચાલો 2 વડે ભાગાકાર કરીએ. 126 ભાગ્યા 2, 6 દુ 12, 0 0 ઉપરથી ઉતાર્યા 6, 3 દુ 6, શેષ 0 આવી ગઈ. તો કેટલા વડે ભાગ ચાલ્યો? 63. હવે આગળ જોઈએ. હવે 63 કોના ઘડિયામાં આવે વિદ્યાર્થી મિત્રો? યાદ કરો. 63 9 સત્તા 63. યાદ આવે ને? અહીંયા 9 નહીં લખવાના કોઈ દિવસ, ભૂલથી આવું ન કરતા. 9 સત્તા 63 આમ ન ચાલે, કેમ કે 9 કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય નથી. 9 ના ભાગ પડે 3 તેરી 9, એટલે અવિભાજ્ય સંખ્યા હોય ને એને જ લખવાની. તો અહીંયા 7 છે, અવિભાજ્ય છે, તો 7 9 63. પાછા આના ભાગ પડે 3 તેરી 9, 3 એકા 3, 2 7 3 3. ચાલો હવે બધા આપણે અવયવ લખી નાખીએ. 360, 108, 252. 360 માં કેટલું હતું? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. 108 માં 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. 252 માં 2 ગુણ્યા 2 ગુણ્યા 7 ગુણ્યા 3 ગુણ્યા 3. હવે આપણે શું મેળવવું છે? ગુસા. ગુસા જોતો હોય તો 3 માં હોય ને એને જ લખવાનું આવે, બીજા કઈ લખવાનું ન હોય. તો 3 માં હોય, 2 3 માં છે, એકવાર લખા. ચાલો લખાઈ ગયા. ગુણ્યા પછી 3 માં કોણ છે? પાછું 2 છે. હા, તો એને પણ આપણે એકવાર લખી નાખશું. લખાઈ ગયા. પાછું 3 માં કોણ છે? આ 2 નથી, 3 નથી, 7 નથી. અહીંયા 3 જો 3 માં છે તો એને આપણે એકવાર લખશું. અને પાછું આ 3 ત્રણેયમાં છે તો એને પણ આપણે એકવાર લખશું. રેડી? તો હવે જો ગુસામાં હવે શું કરવાનું? બધાને ગુણાકાર. 2 દુ 4, 4 તેરી 12, 12 તેરી 36. તો ગુસા કેટલો આવ્યો આપણો? 36 ગુસા આવ્યો. કયો ઓપ્શન સાચો થયો? ઓપ્શન નંબર એ. હવે 9મો અને છેલ્લો 120 240 360 નો લસા શોધવાનો છે. LCM એટલે કે લસા. હવે એના પણ અવિભાજ્ય અવયવ પાડી દેશું. પહેલા લસા શોધવો હોય ગુસા, આપણે તો પહેલા શું કામ કરવું પડે? બધાના અવિભાજ્ય અવયવ પાડવા પડે. ચાલો 2 વડે ભાગ ચાલશે. 60 દુ, પાછા 2 વડે 30 દુ, પાછા 2 વડે 15 દુ 30, પાછા 2 વડે નહીં ચાલે તો હવે 3 વડે ચાલશે. 3 5 15, 5 એકા 5. તો આ થઈ ગયા 120 ના. પાછું અહીંયા 2 વડે 120 દુ 240 થાય. પાછા 2 વડે 60 દુ 120, 2 વડે 30 દુ 60, 15 દુ 30, 3 5 15 અને 5 એકા 5. તો આમાં આટલા આવશે 2 2 2 3 5. 360 માં જોઈ લઈએ. 2 વડે ભાગ ચાલશે. 180 દુ 360, 18 દુ 36 થાય તો 180 દુ 360. 9 દુ 18 થાય તો 90 દુ 180 થાય. 45 દુ 90, 15 તેરી 45, 3 5 15 અને 5 એકા 5. આ આપણે એને શું પાડ્યા? અવિભાજ્ય અવયવ. 2 2 2 3 3 5. હવે મારે મેળવવાનો છે શું? તો કે લસા. તો પહેલા આપણે બધાના અવિભાજ્ય અવયવ લખી દઈએ. 120 240 360. હવે એના અવિભાજ્ય અવયવ લખું છું. 120 ના કેટલા છે? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5
240 ના 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે 360 ના 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે મેળવીએ લસામાં પહેલા શું કરવાનું? 3 એ 3 માં હોય એને એકવાર, પાછું 3 એ 3 માં હોય એને આપણે એકવાર, પાછું 3 એ 3 માં હોય એને એકવાર. હવે 3 એ 3 માં 3 છે એને પણ આપણે એકવાર લેશું. અને અહીંયા પણ 3 એ 3 માં 5 છે તો એને એકવાર લેશું. પછી એકલું વધ્યું 2 માં હોય ને 2 માં કોઈ છે નહીં તો એકલું વધ્યું એને લઈ લઈએ. 2 એકલા વધ્યા ને 3 એકલા વધ્યા તો અહીંયા 2 લેશું અને 3 લેશું. ચાલો, આ બધા 3 એ 3 માં હોય એ હતા અને આ તો એકલો. હવે બધાનો શું કરી દેવાનો? ગુણાકાર. 2 દુ 4, 4 દુ 8, 8 તેરી 24, 24 ગુણ્યા કેટલા કરશું? 5. ચાલો, 24 ગુણ્યા 5, 5 ચોક 20, 5 દુ 10, 11 ને 12 કેટલા થયા? 120. 120 દુ કેટલા થશે? તો 120 નો પાછો ગુણાકાર 2 વડે. 2 ગુણ્યા 0 0, 2 દુ 4, 2 એકા 2, 240. 240 પાછા 3 વડે ગુણાકાર કરવાનો તો 240 ગુણ્યા 3, 3 ગુણ્યા 0 0, 4 તેરી 12, 3 દુ 6 ને 1 7. કેટલા આવ્યા? 720 જવાબ આવ્યો. કેટલો? બધાને વારા ફરતી ગુણાકાર કરતા ગયા એટલે કેટલો આવ્યો? 720. તો આપણો જવાબ આવે છે 720. લસા કેટલો આવ્યો? કયો ઓપ્શન સાચો થશે? ઓપ્શન નંબર ડી સાચો છે. કયો છે? ઓપ્શન નંબર ડી. તો સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? એટલું સરળ છે, કઈ બહુ અઘરું નથી. બહુ મસ્ત પ્રેક્ટિસ કરજો લસા ગુસાની. આના માર્ક્સ આપણે બેઠા લેવાના હોય, કાંઈ અટપટું નથી. એક જ રીત બધામાં આવ્યા રાખે, લસા ગુસા લસા ગુસા. રેડી ને વિદ્યાર્થી મિત્રો? તો મળશું વિદ્યાર્થી મિત્રો આવતા લેક્ચરમાં. જય શ્રી કૃષ્ણ.